વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી કોરોનાના કપરા સમયમાં પણ પોતાની પરવા કર્યા વિના વડગામ વિસ્તારની પ્રજાના વારે વડગામ તાલુકાના મોરિયા પીએચસીની મુલાકાત લીધી. વડગામ ખાતે ઓક્સિજન પ્લાન્ટ નાખવા લોકફાળો ઉઘરાવતા લોકોની કરી હાકાલ. દેશમાં ચાલી રહેલી મહામારીને લઈને વડગામ મત વિસ્તારના લોકોને હાલાકીનો સામનો ના કરવો પડે તે માટે થઈ વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી મથામણ કરી રહ્યા છે અને કોરોના જેવી વિકટ પરિસ્થિતિ વચ્ચે પણ પોતાના મત વિસ્તારમાં લોકો માટે સુવિધાઓ ઊભી કરવા ગ્રાઉન્ડ ઝીરો પર કામ કરી રહ્યા છે. ત્યારે આજે વડગામ તાલુકાના મોરિયા ખામે આવેલી મોરિયા પીએચસીની રૂબરૂ મુલાકાત લીધી હતી અને 20 જેટલા બેડની સુવિધા હોવા છતાં માત્ર ઓક્સિજનના અભાવે આ કોવિડ કેન્દ્ર બંધ થયેલ હોય જેથી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ઓક્સિજનની વ્યવસ્થા કરી અને આ મોરિયા પીએચસીમાં કોવિડ સેન્ટર શરૂ કરવામાં આવે તો વડગામ વિસ્તાર તથા આજુબાજુના વિસ્તારના લોકોને મોટો ફાયદો થઈ શકે તેમ છે. માત્ર ઓક્સિજનને કારણે આખું સેન્ટર બંધ થાય એ વાત તો ક્યારે પણ ના ચલાવી લેવાય તેવું જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું. આ બાબતે લાગુ પડતા વિભાગોમાં સૂચના પણ કરી દેવાની વાત જિગ્નેશ મેવાણીએ જણાવી હતી. બાઇટ જિગ્નેશ મેવાણી, ધારાસભ્ય વડગામ, અહેવાલ પ્રદીપ પરમાર. બનાસકાંઠા જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા જે ઓક્સિજનનો જથ્થો પૂરો પાડવામાં આવે છે, કબૂલ કે એ પર્યાપ્ત માત્રામાં નથી અને નહીં હોવાના કારણે જિલ્લા કલેક્ટર તંત્ર પણ યોગ્ય માત્રામાં દર્દીઓની ટ્રીટમેન્ટ કરવા પૂરતું ઓક્સિજન આપી શકતું નથી. પણ પાલનપુર સહિતની અન્ય ખાનગી હોસ્પિટલો જે ગવર્મેન્ટ દ્વારા એમ્પેનલ્ડ થયેલી છે એને ઓક્સિજન મળે અને સરકારી સીએચસીને ના મળે, ખાનગી હોસ્પિટલને ઓક્સિજન મળે અને સરકારી સીએચસીને ઓક્સિજન ના મળે, કોઈપણ સંજોગોમાં ના ચાલે. અત્યારે હું વડગામ વિધાનસભા ક્ષેત્રના મોરિયા સીએચસી ખાતે છું. મોરિયાના અમારા આગેવાન ભીખુભાઈ અને બીજા લોકોએ સાથે મળીને ઓક્સિજન માટેની નાની મોટી બેસિક વ્યવસ્થા ઊભી કરી છે. તંત્ર દ્વારા જો 30 જમ્બો બોટલ અહીં આપવામાં આવે તો 21 કોરોનાના દર્દીઓ વિથ ઓક્સિજન ઓક્સિજન સાથે ટ્રીટમેન્ટ લઈ શકે એમ છે. પણ એક ટીપુ પણ એ ઓક્સિજન પૂરો પાડવામાં નથી આવતો અને એના કારણે અહીંના ડૉક્ટર અને નર્સની કોરોના દર્દીઓની સેવા કરવાની તૈયારી હોવા છતાં એમને પાલનપુર અને બીજી જગ્યાએ એમને ફોરવર્ડ કરવા પડે છે, બીજી જગ્યાએ મોકલી આપવા પડે છે. આ પરિસ્થિતિ કોઈપણ સંજોગોમાં ના ચાલે અને આવતીકાલે જ હું જિલ્લા કલેક્ટરને લખવાનો છું, જિલ્લા આરોગ્ય અધિકારીને કહેવાનો છું અને ગુજરાતના ચીફ સેક્રેટરીને કહેવાનો છું કે 21 બેડનું સીએચસી આપણે ખાલી પડ્યું છે અને પ્રાઇવેટ હોસ્પિટલને આપણે ઓક્સિજન આપીએ અને અહીંયા દર્દીઓને રઝળતા મૂકીએ, મરવા દઈએ, એ કોઈપણ સંજોગોમાં ના ચાલે. હું કટિબદ્ધ છું કે આ મોરિયાનું મારું સીએચસી અર્લીએસ્ટ બને એટલા 2-4 દિવસમાં કાર્યરત થઈ જાય અને એ ઓક્સિજન પૂરો પાડવામાં આવે. અહીંનું સેન્ટર જો ચાલુ કરવામાં આવે તો અંદાજિત કેટલા પેશન્ટને ફાયદો થઈ શકે છે અને કેટલા ગામડાઓને ફાયદો થઈ શકે? ડેલી 21 પેશન્ટને ફાયદો થઈ શકે. અહીંયા દાંતા, અંબાજી ત્યાંથી પણ દર્દીઓ આવે છે, પણ વડગામને આપણે પ્રાથમિકતા આપીએ. વડગામના દર્દીઓ, ધારો કે અહીંયા 15 દર્દી આવ્યા અને 5 બેડ ખાલી પડ્યા છે, તો દાંતાને અંબાજીના પેશન્ટ્સને પણ આપણે સમાવિષ્ટ કરી શકીએ. પણ મૂળ 21 બેડ ઉપલબ્ધ હોવા છતાં, આટલું મોટું સ્ટ્રક્ચર સીએસસી રેડી હોવા છતાં પ્રાઇવેટમાં ઓક્સિજન જાય, અહીંયા ઓક્સિજનનું એક ટીપું ના આવે, એક દર્દીની અહીંયા ટ્રીટમેન્ટ ના થાય, એક પણ કોરોનાના દર્દીની સારવાર આખા સીએસસીમાં ના થાય, એ કઈ રીતે ચાલે? એટલે જિલ્લા કલેક્ટર તંત્રે આકાશ પાતાળ એક કરીને કોઈ પણ સંજોગોમાં ઓક્સિજન એ પ્રોવાઈડ કરવો જોઈએ અને એ કરવા માટે સક્ષમ ના હતી એમણે આગળ ઉપર ગાંધીનગરને લખવું જોઈએ. એટલું જ નહીં, અહીંયા જે સામાન્ય કર્મચારીઓ છે, પટાવાળા છે, સફાઈ કામદાર છે, 3 મહિનાથી એમનો પગાર ચૂકવાયો નથી. કોરોનાના સંકરણમાં જે કોરોના વોરિયર્સ છે, જે દર્દીઓની સારવાર માટે પોતાની જાત ઘસી રહ્યા છે, એમણે 3-3, 4-4 મહિના સુધી આપણે પગાર ના ચૂકવીએ? એટલે તમામ મુદ્દાની રજૂઆત હું આવતીકાલે કલેક્ટરને કરવાનો છું.